पुणा विस्तारना श्रमजीवी परिवारनी 3 वर्षनी बाळकीने बदकामना इरादे उपाड़ी जाय तेनी साथे बलात्कार तथा सृष्टि विरुद्धनो प्रयास करी गळू दबावी हत्या कर्या बाद लाशने दाटी दईने पुरावानो नाश करवाना गुनामां मध्यप्रदेशना आरोपी युवानने आजे एडिशनल सेक्शन जज डीपी गोहिल कुल 194 पानाना विस्तृत चुकादो आपी आरोपीना विरुद्ध केसमां रेरर ऑफ रेर मानीने हत्याना गुनामां मृत्युदंड एटले के फांसीनी सजा फटकारवानो हुकम छे ज्यारे भोग बननार परिवारने विक्टिम कॉम्पेक्स स्क्रीम हेठळ रूपिया 3 लाख वर्तर चूकवानो कोर्टे निर्देश आप्यो छे। पुणा पोलीस मथकनी हदमां गई तारीख 22 एप्रिले रात्रे श्रमजीवी परिवार सीतानगर चौकड़ी तरफ जता ब्रिजनी नीचे फूटपाथ पर सूतो हतो त्यारे तेमनी 3 वर्ष 9 महीनानी सूतेली पुत्रीने मूळ मध्यप्रदेशना वतनी 31 वर्षीय आरोपी रामप्रसाद उर्फे लरनसिंह महेशसिंह गुण रहे विश्वकर्मा सोसायटी 7 स्टार स्कूलना धाबा पर भैयानगर पुणा एक खभा पर नाखी अपहरण कर्यु हतु। पुणा गाम भैयानगर 7 स्टार स्कूल नजीकनी बाळकी झाकती जता रड़ता लागी हती जेथी आरोपीए बाळकनुं मोढुं गळुं दबावी सामे आवेला खुल्ला प्लॉटमां खाड़ामां पछाड़ी तेनी साथे बळात्कार तथा सृष्टि विरुद्धना कृत्य कर्या हता। बादमां हत्या करीने लाशने खाड़ामां दाटीने पुरावानो नाश करवानो प्रयास कर्यो हतो। श्रमजीवी परिवारनी फरियाद बाद पोलीसे सीसीटीवी फूटेजमां आरोपी रामप्रसाद उर्फे लरनसिंह नजरे पड्या बाद गेट एनालिसिसना आधारे झड़पी पूछपरछ कराता बाळकीनी लाश दाटी हती ते जग्याए बतावी हती। पुणा पोलीसे आरोपी विरुद्ध ईपीको 363, 376, 377, 302 पोक्स एक्ट विविध कलम हेठळ गुनो उमेरी करता रिपोर्ट रजू करी तारीख 27 एप्रिलने रोज चार्जशीट रजू करी हतो। सरकार पक्षे मुख्य जिल्लाना सरकारी वकील नयन सुखड़वालाए केसनी स्पीड ट्रायलनी नेम साथे तारीख 30 एप्रिले रोज चार्ज फ्रेमनी कार्यवाही करी चार्जशीट मुजब कुल 55 पैकी 43 साक्षीओ तथा 71 जेटला दस्तावेज पुरावा रजू करी मात्र 104 दिवस केसनी कार्यवाही पूर्ण करी हती। संपूर्णपणे संयोगित पुरावाने आधारे केसनी क्रमबद्ध कड़ीओने एक सूत्रताथी जोड़वामां आवता केस आरोपी विरुद्ध केस पुरवार थयो हतो। सरकार पक्षे आरोपी रामप्रसाद उर्फे ललनसिंह विरुद्धनो केस रेरस्ट ऑफ रेर श्रेणीमां पड़ता होवानुं जणावी पोक्स एक्टना भंगना गुनामां आवेला एपेन्डन्ट रजू करी उच्चतम अदालतो चुकादो कर्यो छे जेमां मान्य राखी आरोपी रामप्रसादने तमाम गुनामां दोषी ठेरवी बे तबके संभवित सजाना प्रमाणे चुकादो मुलतवी राख्यो हतो। आजे कोर्ट पोताना विस्तृत चुकादामां आरोपी हत्याना गुनामां मृत्युदंड फांसीनी सजा ₹3000 दंड तथा न भरे तो वधु 1 वर्ष कैदनी सजा फटकारी हती ज्यारे भोग बननार परिवारने 3 लाखनुं वर्तर चूकवाना कोर्टने निर्देश आप्यो छे। आरोपीने ઇન્ડિયન પિનલ કોડની કલમ 302, 377 પોક્સો એક્ટની જે અલગ અલગ કલમ છે તે એ ઉપરાંત ઇન્ડિયન પિનલ કોડની કલમ 201 હેઠળ કસૂરવાર ઠેરવો આ કેસ સુરતના એડિશનલ સેશન જજ શ્રી ડીપી ગોહિલ સાહેબની કોર્ટમાં ચાલ્યો। સરકાર તરફે કુલ 43 જેટલા સાહેદોની જુબાની રજૂ કરવામાં આવી અને દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા। બંને પક્ષની દલીલના અંતે સુરતના એડિશનલ સેશન જજ શ્રી ગોહિલ સાહેબે આજે આરોપી લલનસિંહને ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 હેઠળ મૃત્યુદંડની સજા ફરમાવી છે। એ ઉપરાંત ઇન્ડિયન પિનલ કોડની કલમ 377 હેઠળ 10 વર્ષની સજા તેમજ પોક્સો એક્ટની વિવિધ જે કલમો છે તેમાં પણ કસૂરવાર ઠેરવ્યા છે અને એની સજા કરી છે અલગ અલગ। એ ઉપરાંત વિક્ટિમને એના પરિવારને 3 લાખનું વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર મળે એ પ્રકારનો પણ હુકમ કર્યો છે। નોંધનીય બાબત એ છે કે આ ચુકાદો લગભગ 120 દિવસની અંદર જ આવી ગયો। દલીલ વખતે મેં કહ્યું હતું કે સાહેબ સરકાર તરફે હું દલીલ કરી રહ્યો છું અને સરકાર જેટલો પૈસાદારને માટે ન્યાય છે એ સરખો જ ન્યાય ગરીબને મળે તેને માટે તત્પર છે કારણ કે આ છોકરી જે હતી છોકરી ફૂટપાથ પર સૂતેલી મજૂરી કામ કરતા મા બાપની છોકરી હતી કે જેને ઘર પરિવાર કહીને નહીં હતું ફૂટપાથ પર રહેતી છોકરી હતી તો એને પણ સરખો જ ન્યાય મળવો જોઈએ અને સરકાર એને માટે તત્પર જ છે કે સરખો ન્યાય મળે તમામને માટે। તપાસ દરમિયાન ભલે છોકરી ગરીબ છે પણ તપાસમાં કોઈ કસર તપાસ કરનાર અમલદારે કે પોલીસ અધિકારીઓએ કોઈ બી કસર છોડી નથી એટલે ગરીબ અને પૈસાવાળાને એક સરખો ન્યાય મળે એ પણ જરૂરી છે। મારી દલીલના સમર્થનમાં કેટલાક જજમેન્ટો રજૂ કર્યા જેમાં નામદાર સુપ્રીમ કોર્ટ તેમજ નામદાર ગુજરાત હાઈકોર્ટનો જજમેન્ટો રજૂ કર્યા। આ ઉપરાંત
ભરૂચ ખાતે એક બનાવ બનેલો. શંભુ પઢિયાર નામનો આરોપી ચાર વર્ષના બાળક સાથે સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય કર્યું અને ત્યાર પછી એનું મોત નિપજાયું. એ ચુકાદો નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ કન્ફર્મ રાખેલો. જસ્ટિસ પાડીવાલા સાહેબ અને જસ્ટિસ એપી એસી રાવ સાહેબની બેન્ચે એ ચુકાદો કન્ફર્મ રાખ્યો હતો. એ ચુકાદાને ટાંકીને પણ મેં કહ્યું કે સાહેબ, શંભુ પઢિયારના કેસ કરતાં પણ ખરાબ કેસ હાલનો છે કે જેમાં છોકરીને એના મોઢા ઉપર પથ્થર મારીને, માથામાં પટકા મારીને એનું મોત નિપજાવ્યું છે. બંને પક્ષોની દલીલના અંતે ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 એટલે ખૂન હેઠળ આરોપીને મૃત્યુદંડ એટલે કે ફાંસીની સજા ફરમાવતો આજે હુકમ કર્યો છે. કેટલા ટાઈમમાં સ્પીડ ટ્રાયલ પૂરી થઈ? કેટલો ટાઈમ? 13/4 બનાવ છે. લગભગ હું કહું કે 120 દિવસની અંદર આ ટ્રાયલ પૂરી થઈ. સરકાર પક્ષે કયા પુરાવાના આધારે વધારે સીસીટીવી ફૂટેજ હતા એ સિવાય બીજા કંઈ? આ આખો સરકમસ્ટેન્શિયલ એવિડન્સનો કેસ છે. સરકાર તરફે જેટલા બી સરકમસ્ટેન્સીસ છે બધા સરકમસ્ટેન્સીસ પુરવાર કર્યા છે. નંબર વન, છોકરી ફૂટપાથ પર સૂતેલી હતી, એના મા બાપની જુબાની લીધી. છોકરીની મધર અડધી રાત્રે ઉઠેલી હતી કારણ કે એના બીજા છોકરાને નેચરલ કોલ લાગેલો હતો એટલે એને બાબતે ઉઠી હતી. ત્યાર પછી ગરમીની સિઝન હતી એટલે છોકરીના કપડાં કાઢીને ફૂટપાથ પર છોકરીને સુવડાવેલી હતી એની માએ. તો એની મધરની જુબાનીથી પુરવાર થઈ. ફૂટપાથ ઉપરથી એની જે કાનની બાલી વગેરે એ પણ ત્યાં કબજે કર્યું. ત્યાર પછી જે સીસી કેમેરામાં આરોપી છોકરીને લઈ જતો હતો એ બધા સીસી કેમેરાના પુરાવા રજૂ કર્યા. 65B ઇન્ડિયન એવિડન્સ એક્ટની કલમ 65B મુજબ પુરવાર કર્યું. એ સીસી કેમેરા સાથે કોઈ ચેડા નથી કરવામાં આવ્યા, ફૂલ પ્રૂફ છે, તેનો FSLનો પુરાવો મેળવવામાં આવ્યો. એ ઉપરાંત બીજી પણ કોઈ કસર ના રહી જાય એટલે સીસી કેમેરામાં દેખાતો માણસ એનો ફોટો, એનો ફેસ રેકગ્નાઇઝેશનને માટે પણ એક સ્પેશિયલ બીજો એક ફોટો પાડી અને FSLમાં મોકલી અને એ સીસી કેમેરા સાથે મેચ થાય છે એ પુરાવો મેળવો. આ લલનસિંહ કોઈ સ્કૂલના ધાબા ઉપર રાત્રે સૂઈ જતો હતો ત્યાંથી એનો પુરાવો એકત્ર કર્યો. મહત્ત્વની બાબત એવી છે કે લલનસિંહની સામે આટલા પુરાવા પછી અમે એને એરેસ્ટ કર્યો અને એરેસ્ટ કર્યા પછી લલનસિંહે જ છોકરીની લાશ જ્યાં સંતાડેલી હતી, જ્યાં છુપાવી દીધેલી ખાડો ખોદીને, એ લાશ આરોપીએ જ શોધી આપી ડિસ્કવરી પંચનામાથી. એટલે સરકમસ્ટેન્શિયલ એવિડન્સના બધા જ કેસો, બધા જ સંજોગો પ્રોસિક્યુશને પુરવાર કર્યા છે. ઉપરાંત જે મેડિકલ એવિડન્સ છે, છોકરીના ગુદાનો ભાગ ડિસ્ટ્રોય થઈ ગયેલો હતો, તે એ ડિસ્ટ્રોય થવાનું કારણ પણ ડાક્ટરને મેં પૂછ્યું અને ડાક્ટરે કહ્યું કે આ રીતે સેક્સ્યુઅલ એસોલ્ટ અને ગુદા મૈથુનને કારણે પણ આ છોકરીની જે પાર્ટ છે, પાછળનો પાર્ટ, એ તૂટી જાય તેવો પુરાવો આવ્યો. એટ ધ સેમ ટાઈમ આરોપીના ગુપ્ત ભાગ ઉપર પણ ઈજા હતી તે પણ વર્ણવ્યું છે. આ બધા સરકમસ્ટાન્સ પ્રોસિક્યુશને શંકારહિત પુરવાર કર્યા છે. પોક્સો અને એની સાથે જે 302 છે, લગભગ 302 અને પોક્સોની જે સાથે છે તેવી સુરત ખાતે અત્યારે આ છઠ્ઠી સજા છે, છઠ્ઠી કે સાતમી ફાંસીની કેપિટલ પનિશમેન્ટની સજા.